સ્વાગત છે મિત્રો તમારું આ ચેનલ Geeky Labs પર। આજે આપણે વાત કરવાના છીએ Realme 5 Pro અને Redmi Note 8 Pro ની। પહેલા વાત કરીશું Realme 5 Pro। Realme 5 Pro આજે લોન્ચ થવાનો છે ફ્લિપકાર્ટ પર। આજે એનું સેલ ચાલુ થશે। એની સ્પેક્સ ની વાત કરીએ તો Realme 5 Pro માં ક્વાડ કેમેરા છે। બે ફોનમાં એક્ચ્યુઅલી ક્વાડ કેમેરા છે, પણ જે આ બે ફોનનું કમ્પેરિઝન છે એમાં આપણે કેમેરાની અને પ્રોસેસર વિશે વાત કરીશું। પહેલા શરૂઆત કરીશું Realme 5 Pro થી। Realme 5 Pro માં Snapdragon 712 પ્રોસેસર છે, 6.3 ઇંચની FHD પ્લસ સ્ક્રીન છે, ગોરિલા ગ્લાસ છે, એના ફ્રન્ટ ગોરિલા ગ્લાસ 5 છે, ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ નથી। આની જોડે તમે પ્રોસેસર મેં તમને કીધું સ્નેપડ્રેગન 712 છે। પ્રાઇસ ની વાત કરીએ તો Realme 5 Pro ની પ્રાઇસ 14,000 છે, 464 ની 664 છે એ 15,000 નો છે, અને 8 128 છે જે એ 17,000 નો છે। આના સિવાય ક્વાડ કેમેરાની વાત કરીએ તો Realme 5 Pro માં 48 મેગાપિક્સલનો પ્રાઇમરી સેન્સર છે, જે Sony IMX સેન્સર મોસ્ટલી બધા ફોનમાં હમણાં આવતો હોય છે। Note 7 Pro માં આપણે જોયું હતું એમાં એક સેન્સર છે। 8 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ સેન્સર છે, 2 મેગાપિક્સલનો મેક્રો સેન્સર છે, અને 2 મેગાપિક્સલનો ડેપ્થ સેન્સર છે પોર્ટ્રેટ માટે। એના સિવાય ફ્રન્ટમાં જો સેલ્ફી કેમેરાની વાત કરીએ તો 16 મેગાપિક્સલનો Realme 5 Pro માં સેલ્ફી કેમેરા છે f2.0 વાળો। આના સિવાય બેટરીની વાત કરીએ, બેટરી Realme 5 Pro માં 4035 mAh ની છે, અને એની જોડે 20 વોટનું હુક 3.0 ચાર્જર મળે છે, જે ફાસ્ટ ચાર્જર છે। આ હતી વાત Realme 5 Pro ની। આના સિવાય કલર્સની વાત કરીએ, Realme 5 Pro માં કલર્સ બ્લુ અને ગ્રીન બેઝ કલર અવેલેબલ છે, રેઝિસ્ટન્ટ નથી। હવે શરૂઆત કરીશું Redmi Note 8 Pro ની। Redmi Note 8 Pro હાલમાં ઇન્ડિયામાં લોન્ચ નથી થયો। 29 ઓગસ્ટે ચાઇનામાં લોન્ચ થયો છે। ઇન્ડિયામાં નવરાત્રી પછી અથવા દિવાળી પહેલા લોન્ચ થવાનો છે। એની પ્રાઇસની વાત કરીએ તો ઓલમોસ્ટ સિમિલર છે Realme 5 Pro થી। એનું જે પ્રાઇસ રેન્જ છે 464 ની 14,000, 664 ની 15,000, અને 8 128 ની 17,000 ની આજુબાજુ માનવામાં આવે છે। અને આમાં જે ડિફરન્સ છે, જે મેઇન પ્રોસેસરનું જે Realme 5 Pro માં પ્રોસેસર છે Snapdragon 712 છે, આ બાજુ MediaTek G90T પ્રોસેસર। આ પ્રોસેસર પહેલી વાર કોઈ ફોનમાં લોન્ચ કરવામાં આવે છે। આ G90T પ્રોસેસર ખાસ કરીને ગેમિંગ માટે લોન્ચ કર્યો છે MediaTek। તો Redmi Note 8 Pro માં આ પહેલી વાર Snapdragon નહીં અને MediaTek પ્રોસેસર લોન્ચ કરવામાં આવશે। આના સિવાય ક્વાડ કેમેરાની વાત કરીએ તો Redmi Note 8 Pro માં 64 મેગાપિક્સલનો એ પણ પહેલી વાર લોન્ચ થશે MI ના ફોનમાં, જે 64 મેગાપિક્સલનો સેમસંગનો GW1 સેન્સર છે। એ હજી એનું પરફોર્મન્સ ક્યાંય જોવા નથી મળતું, એટલે આવશે એટલે આપણે જોઈશું એનો રિવ્યુ કરીને। એના સિવાય સેમ બાકીના જે કોન્ફિગરેશન છે ક્વાડ કેમેરાની એ સેમ છે Realme 5 Pro થી। 8 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ લેન્સ છે, 2 મેગાપિક્સલનો મેક્રો લેન્સ છે, અને 2 મેગાપિક્સલનો ડેપ્થ સેન્સર છે પોર્ટ્રેટ્સ માટે। આમાં ફ્રન્ટની વાત કરીએ તો સ્ક્રીન જે છે Realme 5 Pro માં 6.3 ઇંચની FHD હતી, આમાં 6.53 ઇંચની FHD પ્લસ સ્ક્રીન છે। ગોરિલા ગ્લાસ 5 ફ્રન્ટ અને બેક બે, આનું બેક કવર બી ગ્લાસ વાળું છે। તો જે FHD પ્લસ સ્ક્રીન છે આમાં થોડી મોટી છે। એના સિવાય બેટરીની વાત કરીએ તો 4500 mAh ની બેટરી છે આમાં, અને ચાર્જર 18 વોટનું ફાસ્ટ ચાર્જર ચાઇના વર્ઝનમાં જોવા મળ્યું છે। તો ઇન્ડિયામાં પણ હોપફુલી એ સેમ ચાર્જર આપશે એ લોકો। અધરવાઇઝ નોર્મલી જે MI A3 લોન્ચ થયો છે એમાં 10 વોટનું ચાર્જર આપે છે, હોપફુલી આમાં 18 વોટનું ચાર્જર આપશે। આના સિવાય આમાં પણ ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ નથી, ફિંગરપ્રિન્ટ સેન્સર બેકમાં આપેલું છે, અને બોડી મેં જેમ કીધું ફ્રન્ટ બેક ગ્લાસ છે Realme 5 Pro માં, પાછળ પોલીકાર્બોનેટ છે, આગળ ગ્લાસ છે ગોરિલા ગ્લાસ। તો આ હતી વાત Realme 5 Pro અને Redmi Note 8 Pro ની। તમને જો આ વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, અને અમારી ચેનલને આગળ વધવામાં મદદ કરો। થેન્ક યુ।